માનસિંહ બાબા ભલા માણસો જીની દીવી હાટું પોતાના દેહના મોહ એટલે કેવું પડે કે નથી મફતમાં મળતા એના મૂળ ચૂકવવા પડે. તમે ઇતિહાસ સંભાળો એમને દેવી આઈ નામ ન દીધો દેવી હાટું કસોટી વેઠવી પડે દુઃખ વેઠવું પડે પણ કસોટી કેને કહેવાય વિનોદભાઈ? દુઃખ કેને કહેવાય? દુઃખ તો મારા બાપ પાલવ નથી. હું ઘણી વખત કહું છું કે તારે બોલવું હેલું લાગે, સાંભળવું હેલું લાગે, પણ સમય બનાવ જેથી બન્યો હોય ને તો એક મારી હકદડી જલાવડી પારકરી જાણતી છે, એક મારા બાપ પાલવનો દીવી સિવાય દુઃખમાં ભાગલો પાડે નહીં કોઈ પાડે નહીં. તમારે જોવાનું બાપની મિલકત હોય ને, કદાચ ખેતર હોય, ખોયડા હોય, હીરા હોય, મોતી હોય, કોઈ ઘાટ ઘરેણા હોય, તો બાપની મિલકત હોય એમાં ભાઈ ભાગ લાગે. પણ મારી નાય દુઃખમાં ભાગ પાડે ને તો દીવી પાડે. હું ઘણી વખત કહું છું, અત્યારે તો માની દયા છે અમારે ભરત ભુવા, કેવી વેળા, કેવી વખત, કેવો સમય, તો જેને જોયો હોય ને એને ખબર હોય. તારા બાપ ઉઠેલી એની વસ્તી હજી હમણાં માં ભેહાની મહેમાન ગતિ માણી એની ગયા છે કુમારભાઈ, પણ બોલી હતી વસ્તીમાં ખોટ હોય, વસ્તીમાં દુઃખ હોય તો વસ્તી ભુવા પાસે જઈને રોવે, પણ ભુવાના ઘરે કાંઈક ખોટ હોય, કાંઈક દુઃખ હોય કે નહીં. મને તારો મુજાવર બનાવ્યો, તારો ભુવો બનાવ્યો, મારા બાપ પાલવનું પૂન તે મને આપ્યું, તો એને દેવી પાસે નથી માંગ્યું. અરે ભરતીયો મારા હાટું કોઈ તારી પાસે નહીં માંગ્યું, પણ તયે દનિયાને ઓળખ્યો જે મારી તારો મજાવર, તારો ભૂવો, એના ઘરે દીકરીના ઘરે મારી દીકરો નથી. આ મેણું અમને નથી, મારા બાપ પાલવની દેવી, મારા બાપ વીરાની દેવી, મારા બાપ વસરાની દેવી મારા બાપ પાલવની જ્યારે ધનિયા ભાઈ દિવ્ય બોલી માંડી હતી, લાઈ મારા ધનિયા મારા ખુદાની મહેમાન કરી, ધનિયાએ કીધું મળે આ જેતપરની જગ્યા માટે કુંડો 100 મહિના કોઈ ભૂવો ટેક્યો નહીં, મારી પાસે ભૂવો નથી. ભાગનારી રે મારા બાપ પાલવની
જલાવડી પાલવાનું જનાવર મુખે લે અને બેટા જો નામા ધારી જો દીકરો નો દવને તેની મને પાલવની દીડ મને ભય કરી ખબર મળે આ તો 12 વર્ષનો બાલુડો તારું નામ લઈને ચારખંડ ધરતીની માલિકા એકલો રખડે છે કોઈ જાદુગરા કોઈ વૈદાગરા કોઈ જાદુગરા કોઈ વૈદાગરા મને પાર કરી દે બતાવો મારી ના મારી કરી યાદ નહીં જાતી સો મહિનાનું ઘોડું બતા મારી નાતની માર પર છે કોણ જાય અને કદે જો આગળ ચાલી દોડ કરું તો તે તો પાડી ધર્મ કોઈ દુગડું નથી આમ તમે ટીકર બાજુ જાવ તો રણની માલિકાઈ આપલી વાળું રણ છે અહીંયા મારી આપલી વારી વારી રણની દેવી બેઠી છે મારા બાપ પાલવે છે આ વિહમ લીધો તો મારા દીકરા મારા ભરતિયા મારી રણની દેવી હામો મારી આપલી વારી હામો ભાવ છે ને પણ આવો આવો ભાવ રાખ અને મારી નાકમાં જા અને બેટા જો સાયા નો ઢારી દઉં ને બાળો છે હો પેલા ગરીબ થઈ આજ રાખતે આજ કર્મની દેવી ગુંડાની દેવીને પેલા કોનો કો હમેશ અને જો કે સદરે જો લેખ નો લખાઈ દઉં દેખતા હાથોની કરીને જ્યાં બેઠાયા પણ રૂડા લાગવી જ્યાં બેઠા આપણે રૂડા લાગવી એની તાણી તોડાય મર હસલો મરી કોઈની કંસારી દીવી મરી રાતની દેવના દાણી
ગવા ભેટ દુઃખ તો મારા બાપ બાપુજી માથે હતું, મારા બાપ ભાણા માથે હતું. અમારા કુંડિયા કુળમાં ગામડું ગવાય છે. દાદા ભાણિયાના ભગવા ભેખની દેવી અને એને ભેખ કર્યો શું લેવા, એને દેવી માથે ઓળખો થયો તો મળી આ વસ્તી તારું નામ લઈ જાગે, તારું નામ લઈને હુવે અને જો તારી વસ્તીના કાંડા કલમ થતા હોય અને તારી વસ્તી જુરી જુરી મરતી હોય અને મારી જો તું આંખું ખોલીને જોતી હોય તો આવી દેવીની ભક્તિ કરીને કરવું છે શું? હરી એમ ટંકારાની જગ્યા માથે મારા મુકલા એક દી મારી વસ્તીના આહુલા દેખી ગઈ હતી હો, મારી વસ્તીના આહુલા જોઈને આવી હતી અને બેટા જો ટંકારાની જગ્યા માથે જો પડ્યું પાડ્યું જો રેઠું મેલું ને વસ્તી માથે મીઠ માંડે, મારી વસ્તી હવે કોઈ લાગ્યો લાગ માંડે અને મને મેલડીને મને ટપોરો માર સાંભળે સાંભળે क्या सजन किया वलिया गरीब भाई क्या सदन क्या मलियागरी क्या शायर क्या नीत